आई गयो बेटा नौकरी थी केवो रह्यो तार दाड़ो हारो रह्यो सरस रे ए तार पप्पा हाटू पाणी लेती आय आखो दाड़ो तोफान करती होय टेटान जेम उछळती होय હું શું કહેતી હતી બેટા તું નાનો હતો ને ત્યારે આપણે શિયાળુ પાક કરીએ ને બેટા તો તાળા ને તાળા ભરીને કરીએ બોલ દેરાણી જેઠાણી નણદુન બધા ના લઈએ તું નાનો હતો ને એટલે તને યાદ નહીં હોય એટલે હું તને કહેવા એમ માગતી હતી બેટા કે આ છે ને વહુ બેટાએ શિયાળુ પાક બનાવ્યો છે તે ચકુન ઘેર થોડો મોકલાવજો તું સમજો વેવાઈ વેલામાં સારું લાગે અને એને એવું લાગે કે મારા ભાઈ ભાભીએ મને યાદ કરીને મોકલાયું તું સમજો બેટા તું સમજો ને જે કહું અલા ચકુબેન નથી મોકલાવતા તો ભાઈએ બેનના ઘરનું ના ખવાય ક હાથમાં કાંટા ઉગ અને ઉપર જઈને ભગવાનનો જવાબ શું આલશો બેન દીકરીનું ખાઈને આવું ના આવું કરે બેટા એક શિયાળુ પાક માટે મને તો તાર છે ને તાર બાપુજી યાદ આવી જાય છે કોક વાર તાર બાપો જીવતો તો મારે આવી કરવું પડે છોડીને ઘેર આખા શિયાળાનો એક શિયાળુ પાક ના મોકલે અલા થોડો કર્યો છે તે થોડો મોકલી દો પછી વધારે કરજો તું તાર બહેરી ચઢાય ચઢે બેટા તું મારો દેવનો દીકરો તો તું કેમ રવાડે ચઢી ગયો બેટા મોકલાઈ દેજો હો ડબ્બો ભરી દેજો તમે જે બનાવ્યો છે તમે કીધું ને મારા છોકરાને થોડો જ બનાવ્યો છે તો થોડો બધો મોકલાઈ દેજો અને બીજું બનાવજો મારો છોકરો ઘણું કમાય છે હો શિયાળીમાં બધાય તાજા માજા રહીએ ને દીકરી સુખી રહે અને તમે હું તો કહું 100 વર્ષ ના થાવ બસ હું જતી રહું તો વાંધો નહીં તમે જીવજો હો એટલે મારે છોડીને ઘેર મોકલાવજો